સુરત જિલ્લાના કામરેજ તાલુકાનું હાઈવેને અડીને આવેલું ગામ ઉંભેળ. આ ગામના વયસ્ક અને છેલ્લા 20 વર્ષથી માત્ર પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત મનહરભાઈ પટેલ. તેઓ પોતાના ખેતરમાં શેરડી અને હળદરનો પાક લે છે. શેરડીમાંથી ગોળ તથા હળદરના ગાંઠિયાનો પાવડર બનાવી વેચે છે. પ્રાકૃતિક ખેતી થકી આજે તેઓ સુખી સંપન્ન છે, જેનું ઉદાહરણ તમારી સામે છે. પ્રાકૃતિક પદ્ધતિથી શેરડી અને હળદરનો પાક લેતા તેમના અનુભવો વિશે વિગતે જાણીએ. હું છેલ્લા 20 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. એ પહેલાં હું રાસાયણિક ખાતરો, જંતુનાશક દવા, નિંદામણનાશક દવા તેમજ અન્ય કેમિકલોનો પણ મારી ખેતીમાં ઉપયોગ કરતો હતો. 20 વર્ષ પહેલાં આ ગામની અંદર કપાસનો એરિયા હતો, જેમાં 300 એકર જેટલો કપાસ હતો. એમાં હેલિકોપ્ટરથી એન્ડ્રીન, DDT જેવા ખતરનાક દ્રવ્યો કે જે અમેરિકાએ બાન કરેલા એ પણ છંટાવનારમાં હું પણ એક હતો. તે વખતે હું ખુશ થતો હતો. બીજે વર્ષે મેં મગફળીનું પ્લાન્ટેશન કર્યું તો મગફળીના છોડનો વેજીટેટિવ ગ્રોથ પણ બરાબર હતો, એની હાઈટ પણ હતી અને ડાર્ક ગ્રીન પણ હતો. એક છોડ ઉખડી હતી, એક ખૂબ જેટલી મગફળી મળે એવી આશા સેવાતી હતી, પણ નિષ્ફળ નીવડ્યો. મગફળીનો છોડ ઉખાડ્યો તો 2 દાણાની 2 સિંગ અને બાકીના નાના બચ્ચા અમને મળ્યા અને નાસીપાસ થયો. એ સમયે મારા પિતાજી જીવતા હતા ને એમને પૂછ્યું કે આવું કેમ થાય, તો તેમણે સલાહ આપી કે તું આ પ્રકૃતિની જે વિરુદ્ધ કાર્ય કરી રહ્યો છે, રાસાયણિક ખાતરો, જંતુનાશક દવા અને અન્ય કેમિકલોના, એને લીધે તમારી જમીન નાજીવંત થઈ ગઈ છે. જે જમીન જીવંત રાખવી જોઈએ, જમીન જીવંત રાખવો હોય તો તેમની અંદર બેક્ટેરિયા, અળસિયા, કરોટો છે, કાનખજરો છે, સાપ છે, દરેકની જરૂર છે ને એનો આપણે સદંતર નાશ કરી નાખશું. ખેડૂતોએ વાડ કાઢી નાખી, ઝાડો કાપી નાખ્યા. આપણે પ્રકૃતિ સાથે રહીને પ્રાકૃતિક ખેતી કરીશું તો જ આપણને લાંબા ગાળા સુધી જમીનો ફળદ્રુપ રહેશે. મારી જોડે 12 એકર મારી પોતાની જમીન છે અને 12 એકર ભાડાની છે. ટોટલ મળીને 24 એકર જમીનમાં હું પ્રાકૃતિક ખેતી કરું છું. પ્રાકૃતિક ખેતી કરવા માટે કેટલાક વડીલોને સૂચન છે કે દેશી ગાયની જરૂર છે. હા, હું એ પણ સાથે સંમત છું. જો કદાચ કોઈ ખેડૂત ગાય પોતે નહીં રાખી શકે કે એની માવજત નહીં કરી શકે તો ગામની અંદર ઘણા રબારીઓ, ભરવાડો રહેતા હોય છે ને એવો નજીવા ભાવે તમને ગાયનો પિશાબ અને ગાયનું છાણ ઉપલબ્ધ કરાવે છે, તો તેના થકી પણ તમે પ્રાકૃતિક ખેતી કરી શકો છો. આજે તમે જોઈ રહ્યા છે એ ઘન જીવામૃત બનાવેલું છે. એગ્રીકલ્ચર વેસ્ટ, આંબાના પાન, લીમડાના પાન, બીજો જે કંઈ એગ્રીકલ્ચર વેસ્ટ મળે એ આ બેડની અંદર નાખવામાં આવે, એની અંદર પાણીનો સ્પ્રે કરવામાં આવે ત્યારે આ ઘન જીવામૃત તૈયાર થાય છે ને એ અમે ખેતરના પાકને આપીએ છીએ. 200 લિટરનું બેરલ છે, એની અંદર ગાયનું છાણ, ગાયનો પિશાબ અને દ્વિદળી પાક 1 કિલો જેટલો ગોળ પણ આમાં નાખી અને એને ક્લોકવાઇઝ એને હલાવી ને 3 દિવસ સુધી સડવા દઈએ છીએ, એટલે જીવામૃત તૈયાર થઈ જશે. જ્યારે પણ ઇરિગેશન ચાલુ હોય, મોટર ચાલુ હોય ત્યારે પાણીની સાથે જીવામૃત દરેક છોડના મૂળ સુધી પહોંચે છે. હવે રહી એગ્રીકલ્ચર વેસ્ટની વાત, આ તમે જોશો તો શેરડીની સૂકી પતરી છે, આંબાના પાન છે, આ હળદરનું ચારણ વેસ્ટ છે, એ પણ હું ખેતરને પરત કરું છું. ટૂંકમાં આ જે એગ્રીકલ્ચર વેસ્ટ જમીનમાં નાખ્યો, માટી છે નીચે, પાણી મળશે અને આ વેસ્ટ એ સડીને અળસિયા, બેક્ટેરિયા જેવા જીવાણુઓની ઉત્પત્તિમાં વધારો કરશે અને ખેતરને લાઈવ બનાવશે, જીવન બનાવશે. આ અળસિયા તમે જોઈ શકો છો, જે આપણે પ્રાકૃતિક ખેતીનું મુખ્ય અંગ કહેવાય. આપણે જે એગ્રીકલ્ચર વેસ્ટ નાખ્યો, માટી અને પાણીના સડવાથી એને અળસિયાને જોઈતો અડધો સડેલો ખોરાક પોતાને મળી રહે છે. અળસિયું જ્યાં ભેજ અને અડધો સડેલો ખોરાક જ્યાં મળે ત્યાં એ પોતાનું ઉત્પત્તિ અને પ્રજનન કરે છે. દુનિયામાં અળસિયું એક એવું પ્રાણી છે કે એના 2 કટકા થઈ જાય તો પણ બંને ભાગ સ્વતંત્ર રીતે જીવી શકે છે. હું શેરડી અને હળદરના મુખ્ય પાકો લઉં છું. જ્યારે જમીન ફાજલ પડે ત્યારે ઘઉં, કાંદા વગેરે પાક પણ લઉં છું. આ તમે હળદરની ખેતીનો પાક જોઈ શકો છો, મારા ખેતરનો જ છે. અને હળદરને પકવવી તો ઘણી સહેલી છે, પણ એને પાવડર બનાવવાની પ્રોસેસ થોડી કડાકૂટવાળી છે. હળદરને સ્ટીમથી બાફવી પડે અને બફાઈ જાય પછી સારી એવી સનલાઇટ હોય ત્યાં સુકાવી એને 1 મહિનો સુધી સુકાવા દેવી પડે છે. ત્યાર પછી એને એક ડ્રમની અંદર નાખી રોટેટ કરી એનો
રેતી માટી અને છોડા હોય એ પણ નીકળી જઈ શકે છે. અને એને એક મિલની અંદરને નાખતા પહેલાં ઢોકળા મગજ કે ઈડલા જેવું કરકરું દળપણ થાય છે અને બીજી મિલમાં નાખતા એનો ફાઇન પાવડર બને છે. ત્યારબાદ એને માર્કેટમાં મૂકવાનું હોય છે. આ જે હળદરનો પાવડર છે એ પ્રાકૃતિક ધોરણે બનાવેલો હોય એની ડિમાન્ડ ઘણી જ હોય છે અને બજાર કરતાં મને ઘણા સારા પૈસા વળતર પણ મળે છે. એટલે ટૂંકમાં એક કહીએ તો એનું વેલ્યુ એડિશન એને કે પાકનું રૂપાંતરણ કરીને માર્કેટમાં મૂકીએ તો ખેડૂતને 5 પૈસા વધારે ભાવ પણ મળી શકે છે. હવે રહી શેરડીની વાત, તો શેરડીને અહીંયાથી નજીકના ગામ પર લઈ જઈ, જોખા ગામ પર લઈ જઈ અને ત્યાં એનો રસ કાઢી એને ગોળ બનાવીએ છીએ અને તેની અંદર પણ કોઈ કેમિકલ ઉમેરતા નથી. એ ગોળ લાલાશ પડતો હોય છે જે સામાન્ય લોકોને ગમતો નથી. લોકોને વ્હાઈટ જોઈએ છે, પણ વ્હાઈટ બનાવવો હોય તો કેમિકલ નાખવું પડે અને એ પ્રકૃતિની વિરુદ્ધ છે. એટલે અમે એ કોઈ રસાયણનો ઉપયોગ નથી કરતા અને શેરડીના રસમાંથી ગોળ બનાવીને એના પણ કિલો કિલોના પેકિંગ બનાવીને બજારમાં મૂકીએ છીએ, જે આજે આરામથી વેચી શકાય. પ્રાકૃતિક પદ્ધતિથી જો ખેતીનો શેરડીનો પાક લેવો હોય તો પ્રથમ ઉનાળામાં શેરડીના સળાતોણથી 3-4 ફૂટે નિકોરા કાઢવા અને તેની અંદર શેરડીનું કુમળું બિયારણ યાને કે શેરડીનો ઉપરનો અડધો ભાગ બિયારણ તરીકે ઉપયોગ કરવો. શેરડીના જે બિયારણ છે એને એકબીજા સાથે અડાડીને વાવેતર કરવું જોઈએ. ત્યારબાદ એને માટીથી ઢાંકી પાણીનું ઇરિગેશન કરીએ જેથી શેરડીનો પાક સારો નીકળશે. નવસારી યુનિવર્સિટીમાં પણ એક એરિયા એવો છે કે જ્યાં દરેક પાકના ઓર્ગેનિક પાકના મોડેલ બનાવેલા છે, મોડેલ ફાર્મ. તો એ પણ આપણે કોઈકવાર વિઝિટ કરીએ તો આપણને ખબર પડે કે પ્રાકૃતિક ખેતી કેટલી સુંદર થઈ શકે છે અને કેટલું ઉત્પાદન મળી શકે છે. આજકાલ રાસાયણિક ખાતરો, જંતુનાશક દવા અને ખેતીની ઉત્પન્ન માટેની જરૂરિયાતની ચીજોના ભાવ વધી ગયા છે. ત્યારે આપણે પ્રાકૃતિક ખેતી તરફ વળીએ અને જમીનને લાંબા ગાળા સુધી મબલક પાક આપે એવી બનાવવાની જરૂર છે. રસાયણોનો ઉપયોગ બંધ કરીને ગાયનું ગોબર, ગાયનો પેશાબ વગેરે ખાતરોમાં ઉપયોગ કરીએ અને જમીનમાં અળસિયા બેક્ટેરિયાની પૂર્તતામાં વધારો કરીએ એ આજના સમયની માંગ છે.